હારું આ જમીન આવ્યો હો પેટમાં ગડબડ થાય હે ના સોયો હારો એમ બેહવા દે દાળ ભાત વધારે ખાધા ઊંઘ આવે એવું લાગે બેહવા દે બાપા પૂરીઓ શાક ખાધવાની મજા આવી ગઈ પણ દાળ ભાતે વધારે ખાધેમાં આવ્યો હારું બેહવા દે કોઈ હારું ઘડી સારું હોય શાંત વાતાવરણ બેહવા દે હા અલે શું હાલે નાખીને ચડી શું હાલે ઓના બાહુ શું હાલે શું કરો લે અરે જમવાનું તો હા નહીં મારા દિયર શું કરવા મળી તે આ તો આવ્યો પાહો આ પહેલી વખત જોયો આ કોણ પેલો પેલા એમનો છોકરો હે ઓ આ પેલો ગોડીયો મારા દિયર મને ગોમમાં ચેતા દેના ગોમમાં આખા ગોમ મને વિચારતા હું તું આ ગોડિયા શું કરવાના બેહવા દેતા નહીં તાપમાં હા ઘેર ઊંઘવા દે તો આ વિચાર છે જ લાઈન જવા દે ઘેર જ જવું પડશે હેરાન કરી નાખા હા બેહવા નહીં દેતા તાપમાં ઘેર જ જવું પડશે બાપા હા હારે વચ્ચે મસ્ત ઊંઘવાનો સોયો મસ્ત મળી ગયેલો પણ શું કરવું હા હવે મારે ધોતી ખેંચી નાખો તો બી પાછો તો આબરું જાય મારી લાઈન ઘેર જઈને તું ઊંઘવા દે ને ખાટલામાં સોય શું ઊંઘવાનું આ ડીજે ને બીજે જો ના આ ધંધા આદરે પેલા તો ઢોલકોમ ઠૂન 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 કરી પૈનાઈ જતા હતા કોરવી હતી મારે બી આવું હતું પણ સારું થયું આ ડીજે બીજે બધું ચાલ થયું તું તો નાઠ્યો વધી જાય તો ઉમર થઈ મારે જ નહીં મારે રહેવાતું જ નહીં મારે સારું ખવાઈ ગયું વધારે આપતો મારે એવું તો થયું સારો મોર આવી ગયો બેન તું જો હવ સારું હવે આ તાપ પડવા મળ્યો બાર તો ઉગી ગયા આપડે વધુ નહીં ગરમી લાગે હવે તો હારો ઉનાળો શિયાળો એ નહીં જણાતું રાતે ઠંડી લાગે ને અને ગરમી લાગે હોવે હારું એવું થાય બે ઋતુ થી બીમાર પડવાના અલે આ તો ગોડો છો ને આ પેલો ગોડો એવો જ ને અલે આ તો દોસ્તે મોતે ખેતી નાખા કાઈ નાખા એવો ગોડો હો અલે જો ઓય ઉભરા મારા લે મારા ઓ બાપા મેરા અસલ મે મોરે જાલે બસુ માર્યો અલે બસુ માર્યો ના ભાઈ છોકરા બસુ ના ભરાય ગોડો થઈ ગયો હા તો ગોડો છે ભલે મારા નહીં ગઈ મારા મારા દિયર ગોડા મારી લીધી મત અલે લેગો કાઢો જપ આ તો માથે દન ધોત્યું કાઢતો તો અલે કવિતા તો કામ મળ્યો ને ધોત્યું કામ મળ્યો અલે ધોતી ને અગ્રી છે જપો ગોડા દે બેટા ગોડા છોકરો હતો ગોડા દે ને આ હમણાં ઘેર જવું પડશે કેવું પડશે કેવું લાગે મને એવું લાગે હ હવે તમારું તો મન ભાર જમ્યા હોવો હલું તો ખરખરું ઓમ કરીને કરતા હતા ઓમ અમે જમ્યા હે હોવો તારો આ તો મારી જાય છે તું ભાઈ અહીં ના મારે ધોત્યું કાઢ લેતો તો ના હો દે એના છૂટ્યા થાય એટલે નાહી જઈએ વધારે ગોડો હતો ખતરનાક ગોડો ભારે ગોડો હતો ભારે ગોડો ભારે ખિલાડી એવું લાગે ભારે હેડા તમે તો હવે છેડાઈ નાખ્યું સારું છેતર તો ના હવ છેડાઈ નાખી જતો ભાગે આલો છે કેજો મન ના ભાઈ જમીન જ અમે જ ભાગે આવીએ ને તમે તો ભાગે હાલ દે એવું તા સારું લેબુ ફૂટી છે લેબુડી એમાં લેબો આવશે કઈ ખોય માં તો બારે માસ લેબુડી પાહો લેબુ તો હોય જ કોને કોમ લાગે ભાઈ રોમ રોમ એ રામ રામ ચમા આ દારૂ દાર પી દે એમ વધારે આવી તા પેટમાં ગળો થાય કે લાઈન જવા દે ને લેબુ બેબુ લેતા હું સતુબાન લેબુડીએ જઈને તે ચોક હોય તો હોધીને તોડી જાવ બીજું શું કરું કયો દેખાતો ને આમ મોગરો નહીં દેખાતો ને તો હશે એવું તો ચોક મળશે વીતું હોય તો એવું તો હોય જ માં લેબુડી પાહુ લેબુ આ તો આ જમીન બેઠેલો સોય હા પેલો નહીં પેલો ગોડિયો હોય તો હમણાં મને હારો હેરાન કરીને ગયો મને હેરાન કરે પણ આ તો બરેલા ગોળીઓ જોડીને કરે એમ કરે પણ બરે શું કરીએ તો હારું મેં તો બે ઘેર જઈને આડો પડવા જ ગયો હારું પેટમાં મને તો ગડબડ થવા મોડી મને યારું એવું થતું હતું તે હું પાછો પેલો ઈનો ને એવું બધું લાઈન પીધી હતું લેબા તો મળે નતા મન પણ તો કશે એવું તો મળશે હારું ખાધા વધારે આવ્યું એટલે એવું થયું હા આપણે તો કંટ્રોલ રાખવું પડશે મારે યારું તે દન એવું થયું હતું વેત વગર નું ખાઈ ગયો તો હું તો હજે 6 વાગે ઉઠ્યો સારું એવું થાય વણ જ એનું અહીં જ મને તો વાણી બહુ બીક લાગે આ તો બસકો અલે ધબ અલે બસકો ના બસકો આવ કરે લે ઓય તો રાઘુબા મને ઉભું નહીં થવાતું રાઘુબા અલે ઉભો કરો બતાવ બાપા રે ઉભું નહીં થવાતું રાઘુબા આ ગોડે તો ભારે ગોડો હતો ભારે ગોડો હતો
જમીન અલે, વધારે ડાન્સ નાચી કર અલે, આ ગોડો પાડી દીધો 2 વાર પાડ્યો આ ઉંમરમાં આવું કર હ આ તો ઉપર ચડી ગયા તો હલવાઈ નહીં દેતો આવું ગોડો એમ કર હેડો ચાલો ના હોય તો અને આપણે આ તો ઉપર ચડી ગયા બસકો પર હોવો એમ કર બસકું ભર્યું જેવો હલે આ તો હું તમે મેલાવા મારી હાથો તો થઈ ગયો અરે મારી પર ચડી બેઠો તો પરવાને માર્યો હા હોવો ના કરો બોલે લે ગોડવા કીધું કોણ મારે ચાલો બગ બોધીને નીકળીએ એ ગોડો આપણે ગોડા કે હા એમ કહું આ ફાટલી બંધી જો ઓનો નીકળીએ ના હોય તો ગોમની માં તો ભલે તમે ચડી જાઓ મારો દોસ્તો ને મોત્યા વધીને આખરી ગયો મારો બનાવ મારો તમે કરું પણ વધારે એમ કરે આવો પેલા એમ નહીં કરતા પેલું બોલો પાડો છે રૂમલા એક જણ મારે એમ આ તો કરો એમ કર ના ધોતી કાઢો ધોતો કાઢ લે પકડો ના ઓને ભાઈ કોક હ ને જઈને કહીએ આપણે ના હોય તો પાછું કહ્યું ના કે પાલિકાનું ફરી મિલ જાય પેલા પાટલે મિલ જાય આપણે એવું ના મૂકે લે જેમ કરો હા દીપડો આ તો ખરાબ આ તો દીપડો હારો બધું ભરી જાય એનું શું તો જઈએ તો આખો ને જે છોકરો ના હાથ હોય બાપો ને દેજો આપણે એનો કર તાળા પર બેહવા આયા હોય આપડા બધું સોયનો હોય આ તો અહીં હેરાન કરાવો ઘેર વિતાડી હોય તો ઘેર અહીં ગાડી આવી ગયા હતી અને આ તો માથે રાખું ભા માથે આ તો અલે આ મને ઉભો કરો હેડો તમે એવું લાગે એનું નામ ના દેશે કાઢી નાખી અલે તો નામ દઈએ તો નામ દઈએ કોઈ એન ભાઈ હ તે જે એન જોડે ઓ કેવું પડશે આલો પડશે આ તો હેરાન કરી નાખે હેરાન એટલે વાત જ જુદી જાતની આ તો આ તો ભારે ગોડો હ આ તો એક નારો હોય તો હારું આ તો રોજનું આ તો કોક બૈરા બૈરા હોય ને ધોતી બોતી આ તો મન તો ગોગળો ચાલીને ઉપર ચડી બે અટક આવે એમ થઈ ગયું તું ખા ખાત કરે હોમ નો હોમ વર્ગ ખા બે હતા તો અત્યારે તો જમતો તો જોઈ નતો રાખું ભાઈ છોડતો નહીં આ 10-15 લગન હમણાં આયા ને મસ્ત તાજા થઈ ગયા હવે આમાં તો હરખું એના તું નહીં થોડુંક લંગાશ પડતું યાર આ તો એકલો મોણસ બારીને માઈ નાખા તો બચી ગયો હું છોકરાને તો નિહારે યા નિહારી છૂટે ને છોકરાને ચેડે થઈ જાય આવો આ તો મારા કેવું પડશે હારું જીએ તો ખરા પણ કોકને લઈ જઈએ વચ્ચે મોણા ના હોય તો હા પેલા શંભુજી લઈ જઈએ બોલાવી જઈએ મને પગમાં એવું છે મને હેરાતો નહીં અરે શંભુજી આ નહીં અરે શંભુજી અહીંયા કોમ હ તમારું રામ પુષ્પા સ્ટાઇલ ખબર શું થયું વિતા અરે આ તો પેલો લાકડો પેલા કાપવા જતો ને આ એવું વધારે વજન લીધે ઓમ થઈ ગયો હા તે હું શું કહું પેલો ગોડો હોય ને તે ગાડીમાં ભરીને મૂકીએ એના ગોળાને બહાર મારો ડિયર બહુ વિચારે પેલો ગોળો હે ને હવે એ આ બહુ રમી થઈ ગયો નહીં રમી પણ એના ગાડી ભરીને મૂક્યા બહાર અમને બચકું બોલી દીધું તો પાટો મરાઈને આ તો લગન નો ચકતો પેલા તો લાકડા જેવો હતો પણ લગન નો ચકતો ખાઈને તાકાત આવી એટલે બહુ હેરાન કરે નહીં હવે પણ ગાડી ભરીને મૂક્યા એમને જઈએ ઘર બચકું ભર્યું જોરદાર જોગડ્યો જુડી નાખો ખર્ચો
અને કાલ તો ગોડો થયો મને બચકું ભર્યું મને ભર્યું બધું કેટલું તો હમણાં કેવું થઈ ગયો મોણા મારી જેટલી ભર્યા તો માર ભાઈ હશે તો એવું તમારા ભાઈ હે ને અમાર જેવો જ પણ તમે બહાર રહેવાનું લાગે હું તો બહાર રહું તમારા ભાઈને તો ફરી વ્યવસ્થિત આ તો મને હજુ વિશ્વાસ નહીં આવતો ભાઈ હશે હો કમ્પ્લીટ બોલો કમ્પ્લેટ બોલો તારા આ જોણી આવા ઢોંગ નહીં કરતા ના ના એવું લાગે આજે બદલો લેતા છે એવું હોય કઈ તો યાર બે કશું યાર નહીં મેં વાત સાંભળી કે એમના બે છોકરા પણ ગોન પણ નતું રહ્યું એટલે એટલે આવા તો બારે હે એમ ને એમ બીજો ભાઈ હ પણ બારે તમે 60,000 પગાર છે ને નહીં હા ખરો હવે 60,000 પગાર નો પેલો ભાઈ ની હાથવા તો તમારા એમ કહું એવું બસકું ભરી જબ્બર ભારે બચકું કર્યું ભારે ભર્યું પૈસા આલવા પડશે મારો પગ નવરો કર્યો ફ્રેક્ચર કરી આલી હો ખેતી છોડાયો લંગા તો દવા કરાવો તો બધું માર માથે જ પડે મારો એવું થાય હા એમાં એવું લાગે પડે માર માથે લેવો ને એમ કહું દવા તો બહુ કરાય પોતાના ભાઈને નામે લેવા છે કોઈ નામે લેવા આપડે પણ હિંમતનગર ભારે દવાખાનું હો એ જયા હિંમતનગર માં સારું ગોળા આમાં થઈ જાય પહાડ બોલા હોવો બે ત્રણ નયા મગજ ની પાઇપો બે બે તૂટી ગઈ હોય તો નવી નાખી દે ચાલુ મગજ એટલે કમ્પ્લીટ થઈ જાય બતાવવું પડશે હા જોરદાર પણ તમે આનો ખર્ચો બરચો આલ દેજો અમે એના જે ભૂલચૂક છે માફ કરી દેજો ના ના તમારો વાક નહીં આ તો પોતાના ભાઈ મગજ સારું હોય તો કોઈ વિચારે નહીં તમારે તપી કોમ બોમ કરે યાર એટલે હેરાન કરે તમારો ભાઈ તો શું કરી યાર ઘેર રાખો તરી અમે તો ના હોય તો ને આ તો અમે એવો વિચાર કર્યો તો ગાડી ભરીને ચોક આગો મૂક્યા યાર એવો પોદરું મંગાઈએ પેલું નહીં આવતું કરીએ દવા કઈ જવાન સલાહ લઈને દવા કરાવી યાર હા એવું કરે થવથી સારું હિંમતનગર માં મસ્ત દવાખાનું ભાઈ અન પૂછીને 4-5 પાઇપો જ નાખવાની એટલે કમ્પ્લીટ મગજ ઓ શંભુભાઈ હા હેડો તો મને કહેજો હું હંગત આવે તો અમે આઈક્યુ ગમે તે આવશે અમે જોયું હતું તમે મોણા હારા હા નહીં જોતા પૈસા અમે મધી કરાવી છે હારું એ તો વાંધો નહીં એને દવા કરાવજો તમે હો પહેલા તમારા ભાઈ દવા કરાવજો બરી અઠવાડિયે રજા પાડજો હો હા કશો વાંધો નહીં દવાખાના લઈ ગઈ હેડો અને ના આ તો મસ્ત મોણા હો કે હારે પેલો ભાઈ ગોળો કેમ થઈ ગયો છે અરે આપડે શું નહીં આપડે ખર્ચો ના લેવાય એમને મોણા તો સારો હોય પૈસા ચાલવાના કઈ પણ નહીં જોતા બરે થશે 500 રૂપિયા ખર્ચો ગોળા જેવું કોણ થાય ના હોય તો નહીં જતું હા આ કે ના પાવું વ્યવસ્થિત દવા કરાવું સારું